हेलो स्टूडेंट्स, तो आप जुदा जुदा प्रकार की एंथाल्पी बात करता था। आप प्रक्रिया एंथाल्पी जो गया, अपने प्रमाणित प्रक्रिया एंथाल्पी जो गया, त्यारबाद सर्जन एंथाल्पी की चर्चा करी गया, बराबर। पछी हेसनो उष्मा संकलन नियम जो अने एनी उपयोगिता क्या थाय छे ते पण जो कि हेसना उष्मा संकलन नियम पर थी आपणे समीकरणों सरवाड़ों ने बादबाकी करी सकी अने समीकरणों ने सरवाड़ों बादबाकी थाय एटले एमां रहेली एंथाल्पी नो पण सरवाड़ों ने बादबाकी करी शकाय। ओके, तो हवे बीजा प्रकारनी प्रक्रियाओ पर आवी जाइए अने ते छे दहननी प्रमाणित एंथाल्पी, मतलब के दहन प्रक्रियानी प्रमाणित एंथाल्पी। दहन प्रक्रिया कोने कहेवाय? तो दहन प्रक्रिया हमेशा पदार्थनी ऑक्सिजन साथेनी प्रक्रिया होय अने ए प्रक्रिया दरमियान उष्मा शुं थाय? मुक्त थाय। ऊर्जा शुं थाय? मुक्त थाय। तो सीम्पल छे, लखवुं छे के एक मोल कार्बनिक पदार्थ पदार्थनी तेनी प्रमाणित स्थिति में, प्रमाणित स्थिति शब्द वारंवार आवे छे पर तमने खबर हो जे प्रमाणित स्थिति शू छे? तापमान 298 अने दबाण 1 बार, राइट। तो आवी स्थिति में रहेलो पदार्थ केवो कहेवाय? प्रमाणित स्थिति में। ओके, प्रमाणित स्थिति में वधु पड़ता ऑक्सिजन हाजरी में दहन करता, वधु पड़ता ऑक्सिजन हाजरी में दहन करता उत्पन्न थती ऊर्जा ने मूल्य ने ऊर्जा ने दहननी एटले के दहन प्रक्रिया ने प्रमाणित एंथाल्पी कहे छे। आपणे ने संकेत में आम लखी सकीए, कम्बन्शन एटले दहन कहेवाय अने घणी वार तमे एने दहन शब्द वापरीने पण लखी शको। उदाहरण लई लईए, चलो उदाहरण तरीके आपणे ब्यूटेन लई लईए, कार्बनिक संयोजन छे ब्यूटेन। ब्यूटेन एटले C4H10 ब्यूटेन। चलो ब्यूटेनु दहन करवू छे, मतलब कोनी साथे प्रक्रिया करवी छे? ऑक्सिजन साथे। याद करो हाइड्रोकार्बन मिथेन इथेन प्रोपेन ब्यूटेन जयरे दहन पामे त्यारे बे ज वस्तु उत्पन्न थाय, कार्बन डायोक्साइड अने H2O, बराबर। जरा आ तरफ लखीए, चलो ब्यूटेन C4H10 ऑक्सिजन साथेनी प्रक्रिया थी कार्बन डायोक्साइड अने H2O ज उत्पन्न थाय। समीकरण संतुलित करीशुं, जो कार्बन की संख्या 4 छे तो अहीं कार्बन 4 होवो जोईए एटले आपणे 4 वार लखवो पड़शे। हाइड्रोजन की संख्या 10 छे तो अहीं 10 होवो जोईए एटले 5 लखीए तो 5 2 10 थाय। हवे ऑक्सिजन गणो, अहीं 4 2 8 अने अहीं 5 एटले 13 थया, तो 13 ऑक्सिजन न लखी शकाय। अहीं तमे 13 न लखी शको, 13 जो लखवा जशो तो 13 दू 26 થઈ જાય, તો આપણે 13/2 એટલે કે 13/2 લખી શકીએ, તમે 16.5 પણ લખી શકો। હવે આ પ્રક્રિયા દહન પ્રક્રિયા છે અને દહન પ્રક્રિયામાં આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે અને તે ઉષ્મા હોય છે 2658.0 કિલો જુલ પ્રતિ મોલ। ઉત્પન્ન થતી હોવાથી માઇનસ ચિહ્ન આવશે, તો આ યાદ રાખજો ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે। એકાદ બીજું ઉદાહરણ લઈ લે, C6H12O6, શું નામ છે આનું? ગ્લુકોઝ। ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં દહન કરીએ, અહીં પણ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જ ઉત્પન્ન થશે। ચલો કાર્બનની સંખ્યા 6 માટે કાર્બન ડાયોક્સાઇડ 6, હાઇડ્રોજન કેટલા? 12, તો આ 12 એટલે 6 હોવા જોઈએ, 6 2 12 તો જ થાય ને। હવે ઓક્સિજન ગણો, 6 2 12 અને બીજા 6 એટલે 18, અહીં 6 ઓક્સિજન તો છે, તો આપણે આને 18 ટોટલ 18 કરવું છે, 12 અહીં છે અને 6 અહીં છે, એમાંના 6 આ બાજુ છે, તો આપણે આને ફક્ત ને ફક્ત 6 વડે ગુણી કરી દઉં, 6 2 12, 12 ને 6 18, સંતુલિત થઈ ગયું। અને આ ક્રિયા દરમિયાન ઉત્પન્ન થતી ઉષ્મા -2802 કિલો જુલ પ્રતિ મોલ છે। તો આ છે દહન એન્થાલ્પી। હવે
नेक्स्ट आपणे જોશું અહીંથી ચાલુ કરી દઈશું. નેક્સ્ટ જોવાના છે પરમાણ્વીયકરણ એન્થાલ્પી. પરમાણ્વીયકરણ એન્થાલ્પી એટોમાઇઝેશન એમ કહેવામાં આવે ઇંગ્લિશમાં, એટલે એ સંકેત વાપરેલો છે. આ સંકેત બધા યાદ રાખવાના છે એટલે તમને ખબર પડે. હવે શબ્દો એ છે કે પરમાણ્વીયકરણ એટલે શું, પરમાણ્વીયકરણ એટલે શું. તો અણુ શાનો બને, પરમાણુ, પરમાણુ જોડાય અને અણુ બને. તો હવે આ ઉલટી ક્રિયા કરવાની, અણુને તોડી એમાંથી પરમાણુને અલગ કરવાના. તો અણુને તોડવી, અણુમાં રહેલા બંધોને તોડવા માટે ઊર્જા આપવી પડે જેથી કરી બધા પરમાણુ છૂટા પડે, તો એને જ કહેવામાં આવે પરમાણ્વીયકરણ એન્થાલ્પી. તો આ રીતે લખી શકાય કે અણુમાં રહેલા સમાન પ્રકારના એક મોલ બંધો તોડી તેના પરમાણુને મુક્ત અથવા તો મુક્ત પરમાણુને વાયુરૂપ મુક્ત અવસ્થામાં લાવવા માટે આપવી પડતી ઊર્જાને પરમાણ્વીયકરણ એન્થાલ્પી કહે છે. ફરી પાછા, જે અણુ હોય, અણુ જેમ કે એક ઉદાહરણ લઈએ તો આ છે CH4. CH4 શાનો બનેલો છે? એક તો કાર્બન પરમાણુનો, એક તો હાઇડ્રોજન પરમાણુનો. તો કાર્બન અને હાઇડ્રોજન બધાને મારે તોડવું હોય તો મારે ઉષ્મા આપવી પડે. ઉષ્મા આપવું એટલે કાર્બન એની વાયુરૂપ અવસ્થામાં, ને હાઇડ્રોજન એ પણ એની વાયુરૂપ અવસ્થામાં છૂટા પડી જાય. ફોર હાઇડ્રોજન એની વાયુરૂપ અવસ્થામાં છૂટા પડી જાય તો આના માટે જે કંઈ ઊર્જા જરૂરી હોય એ ઊર્જાને જ કહેવામાં આવે એની પરમાણ્વીયકરણ એન્થાલ્પી. શું કહેવાય? પરમાણ્વીયકરણ એન્થાલ્પી. આ રીતે અને તે મૂલ્યો લગભગ 1665 કિલો જૂલ પ્રતિ મોલ હશે. બરાબર, કિલો જૂલ પ્રતિ મોલ. શા માટે પ્લસ લખ્યું? કારણ કે ઉષ્મા આપવી પડે છે. શા માટે માઇનસ છે? કારણ કે ઉષ્મા મુક્ત થાય છે. ઓકે, નેક્સ્ટ એક ઉદાહરણ બીજું લેશું. આપણે N2નું ઉદાહરણ લઈએ. N2માંથી N ગેસ અને N ગેસ છૂટા પાડવા છે. નાઇટ્રોજનમાં રહેલા તો બંને પરમાણુને છૂટા પાડવા છે તો એના માટે જરૂરી ઊર્જા હોય છે +946 કિલો જૂલ પ્રતિ મોલ. રાઈટ, એ જ રીતે. અને હવે ઉદાહરણ નંબર 3 લેશું. આ ખૂબ અગત્યનું છે. સોડિયમ સોલિડ અવસ્થામાં છે. હવે સોલિડ અવસ્થામાં હોય તો પરમાણ્વીયકરણ એન્થાલ્પી કેવી રીતે ગણી શકાય? તો સાંભળો, એને એટલી ઉષ્મા આપવાનું કે જેથી કરી એ વાયુરૂપ અવસ્થામાં આવી જાય. તો સોડિયમ એક હતો એક જ બને, પણ સોલિડમાંથી વાયુરૂપ અવસ્થામાં આવે તો પણ એના માટે જરૂરી ઊર્જાને એની શું કહેવામાં આવે? પરમાણ્વીયકરણ એન્થાલ્પી કહે છે. તો સાંભળો બરાબર, શું લખ્યું છે કે અણુમાં રહેલા સમાન પ્રકારના એક મોલ બંધોને, સમાન પ્રકારના CH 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 ચાર વાર પણ બંધો સમાન છે, એને તોડી પરમાણુને વાયુરૂપ મુક્ત અવસ્થામાં મુક્ત કરી દેવાના. ચારેચાર અલગ છે, કોઈ પ્રકારનું આકર્ષણ અપાકર્ષણ નથી, તો મુક્ત કરી દેવાના. તો ત્યારે જે કંઈ ઊર્જાની જરૂર પડે તે ઊર્જાને એની કઈ એન્થાલ્પી કહેવામાં આવે? પરમાણ્વીયકરણ એન્થાલ્પી કહે છે. ઓકે, આ ખૂબ ખૂબ અગત્યનું છે. આ એક યાદ રાખજો કે ધાતુ હોય તો ધાતુની પરમાણ્વીયકરણ એન્થાલ્પી ક્યારે ગણાય? તો તેને વાયુરૂપ અવસ્થામાં ફેરવવા માટે જરૂરી ઉષ્માને. ઓકે, ચલો આના પર પછી છે બંધ એન્થાલ્પી. એટલે કે એને આ રીતે બોન્ડ એન્થાલ્પી, બંધ એન્થાલ્પી મતલબ બંધ તોડવા માટે જરૂરી ઉષ્મા.
बराबर बंद एंथाल्पी एटले बंद तोड़वा माटे जरूरी उष्मा बे प्रकारनी छे बे प्रकारे गणी सकाय बंद एंथाल्पी बे प्रकारे गणी सकाय इतला माटे के एक ने फक्त ने फक्त बंद एंथाल्पी कहेशुं अने बीजो शब्द आवशे सरेराश बंद बंद सरेराश एंथाल्पी अथवा तो सरेराश बंद एंथाल्पी। चलो बंने छे तो बंद एंथाल्पी छे पण एक माटे खाली शब्द वापर्यो बंद एंथाल्पी ने बीजा माटे सरेराश बंद एंथाल्पी तो एवुं शा माटे तो ए पण आपणे जोईए। चलो एमां आपणे पहेलुं लई लईए बंद एंथाल्पी त्यारबाद आपणे सरेराश बंद एंथाल्पी के तो जो शू छे व्याख्या ध्यान थी जोजो के अणुमां रहेला समान प्रकारना एक मोल बंधु तोड़वा माटे जरूरी उष्माना मूल्यने जरूरी ऊर्जाना मूल्यने ते अणुए बंद एंथाल्पी कहे छे। હવે જરા આપણે આ બંધ એન્થાલ્પી અને સરેરાશ બંધ એન્થાલ્પીને અલગ કરવું છે તો કઈ રીતે કરીએ? અહીં આપણે અણુમાં રહેલા લખ્યું છે બરાબર બંધ એન્થાલ્પી માત્ર ને માત્ર અહીં શબ્દ ઉમેરવાનો છે દ્વિપરમાણ્વીય અણુ શબ્દ શું ઉમેરવાનો છે દ્વિપરમાણ્વીય અણુ દ્વિપરમાણ્વીય અણુમાં રહેલા चले आ हसे बहुपरमाणीय अणु में रहेला फरी पाछा द्विपरमाणीय अणु में रहेला समान प्रकार एक मोल बंधों ने तोड़वा माटे जरूरी उष्माना मूल्य ने शू कहेवामां आवे बंद एंथाल्पी कहे छे। जेम के उदाहरण तरीके आपणे जोईए जो द्विपरमाणीय उदाहरण लेवानुं छे द्विपरमाणीय तो प्रथम उदाहरण लेशुं आपणे ऑक्सीजन ऑक्सीजन में બે પરમાણુ છે દ્વિપરમાણીય અણુ છે તો હવે એને એકી ઉષ્મા આપીએ કે જેથી કરી ઓક્સિજન અને ઓક્સિજન પરમાણુ છૂટા પડી જાય બંધો તૂટી અલગ પડી જાય તો એના માટે જરૂરી ઉષ્માને ઓક્સિજનની બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી એટલે કે બંધ એન્થાલ્પી હોય છે અને એ હોય છે 248 કિલો જૂલ પ્રતિ મોલ। તમે કહેશો પ્લસ કે માઇનસ તો સ્વાભાવિક છે બંધો તોડવા માટે ઉષ્માની જરૂર પડે છે। ઉદાહરણ બીજું લઈએ બીજું છે Cl2 Cl2 માટે એટલી ઉષ્મા આપે કે જેથી Cl અને Cl છૂટા હોય તો એના માટે જરૂરી ઉષ્માને બંધ એન્થાલ્પી કહેવામાં આવે રાઈટ। એ જ રીતે હાઇડ્રોજન માટે હોય તો H ગેસ અને H ગેસ છૂટા પડે તો એ થવાનું 435 કિલો જુલ પ્રતિ મોલ પ્લસ જ આવશે। ઓકે હવે આમાં આમાં શું સમાનતા છે વ્યાખ્યા જોઈએ। અણુમાં રહેલા સમાન પ્રકારના એક મોલ બંધુ તોડવા બરાબર અહીં પણ છે દ્વિપરમાણીય ઠીક છે અણુમાં રહેલા સમાન પ્રકારના એક મોલ બંધુને તોડવા માટે જરૂરી અહીં પણ તોડવા માટે જરૂરી ઉષ્મા છે। અહીં શબ્દ ખાલી એટલું કર્યું છે કે પરમાણુ વાયુ અવસ્થામાં મુક્ત કર્યું તો અહીં પણ આપણે તોડીને તો જો વાયુ અવસ્થામાં જ મુક્ત કર્યું એનો મતલબ કે આને આ તો સમાન જ છે આને આ સમાન છે તો એવું કહી શકાય કે દ્વિપરમાણુ આમ આમ દ્વિપરમાણવીય સમાન પ્રકારના સોરી દ્વિપરમાણીય અણુ દ્વિપરમાણવીય અણુની બંધ એન્થાલ્પી એ તેની એક્ચ્યુઅલી પરમાણ્વીયકરણ એન્થાલ્પી છે અથવા તમે શબ્દો વાપરી શકો એની પરમાણ્વીયકરણ એન્થાલ્પી જ એની બંધ એન્થાલ્પી છે તમે જે શબ્દ વાપરો તે બંધ એન્થાલ્પી એ તેની
વાયવ્યકરણો એન્થાલ્પી જ બને છે, બધું સમાન છે. એટલે આ કિસ્સામાં સમાન છે, પરંતુ આપણે શા માટે અલગ અલગ જોયું? કારણ કે સરેરાશ માટે કઈ અલગ આવે છે. હવે સરેરાશ ઉદાહરણ જોઈએ. તો નેક્સ્ટ છે સરેરાશ બંધ એન્થાલ્પી. બંધ એન્થાલ્પી છે એટલે તોડવી જ પડશે. બંધને તોડવા માટે જરૂરી ઉષ્મા. પણ સરેરાશ શબ્દ શા માટે વાપરે છે અને અહીં શા માટે નથી વાપરતા તે અગત્યનું છે. તો જરા જુઓ કે બહુ પરમાણ્વીય અણુમાં સમાન પ્રકારના બંધો તોડવા માટે જરૂરી ઉર્જા સમાન હોતી નથી. શબ્દ બરાબર સાંભળો શું કહેવા માંગે છે કે બહુ પરમાણ્વીય એક જ અણુ હોય તો કઈ, સમાન પ્રકારનો હોય તો કઈ, પણ બધા જ બંધોને તોડવા માટે જરૂરી ઉષ્મા અલગ અલગ હોય છે. તેથી આવા કિસ્સામાં બંધ એન્થાલ્પી ન વાપરતા શબ્દો સરેરાશ બંધ એન્થાલ્પી ની ગણતરી કરવી પડશે. ઉદાહરણ તરીકે તો CH4 બોલો જો, CH4 એટલે તો 4 સી બંધ એચ હશે. CH4 માં રહેલા સમાન જ છે. 4 CH બંધ તોડવા માટે જરૂરી ઉર્જાના મૂલ્ય સમાન બંધ હોવા છતાં પણ જરૂરી ઉર્જાના મૂલ્યો જુદા જુદા છે. હવે કારણ શું છે? તો કારણ એ છે કે એક બંધ તૂટે, તમારે એક બંધ તૂટે, જ્યાં આ આમ હોય, પણ જેવો એક બંધ તોડો ક્યાં જે મધ્યસ્થ અથવા કેન્દ્રસ્થ પરમાણુ છે એની આજુબાજુનું પર્યાવરણ બદલાય છે. હવે આ પર્યાવરણમાં બહુ બધા પરિબળો આવે, આપણે એની ચર્ચા નથી કરવાના. આપણે જસ્ટ એવું બતાવવા કહેવાના છે કે એનું પર્યાવરણ બદલાય છે અને તેથી આ બંધો પર આકર્ષણ અપાકર્ષણ બળના મૂલ્યમાં પહેલાં કરતાં ફેરફાર થઈ જાય. અને જો એવું થાય તો તોડવા માટે જરૂરી ઊર્જા પણ અલગ થઈ જાય છે. તો રહીશો કે ક્રમશઃ બંધ તૂટતા જતા કેન્દ્રસ્થ અથવા તો મધ્યસ્થ કેન્દ્રસ્થ પરમાણુ પર્યાવરણ શું થાય છે? બદલાતું જાય છે. આને કારણે ઉદાહરણ જોઈએ. આપણે ઉદાહરણ લઈએ મિથેનનું ઉદાહરણ લઈને સમજીએ કે શું કહે છે. ચલો CH4 છે, એમાંથી એક બંધ તોડીએ એટલે CH3 ગેસ રહેશે અને એચ છૂટો પડશે. તો આના માટે જરૂરી ઉષ્મા એને આપણે નંબર 1 કહી દઈએ. બંધ એન્થાલ્પી છે પણ નંબર 1 કહી દઈએ તો એ ખૂબ ઓછી અને 242 કિલો જૂલ પ્રતિ મોલ હોય છે. હવે શું કરીએ? હવે આપણે CH3માંથી ફરી પાછો એક એચ તોડીએ તો CH2 રહેશે અને એચ છૂટો પડી જશે. તો એકચ્યુઅલી સમાન બંધ CH બંધ તોડતા છે તો સમાન હોવું જોઈએ, પણ ના, આપણે ચર્ચા કરી તેમ પર્યાવરણ બદલાઈ જવાને કારણે આનું મૂલ્ય કંઈક લગભગ આ મૂલ્ય આટલું નહીં પણ 427ની આસપાસ હોય છે અને આ મૂલ્ય 439 કિલો જૂલ પ્રતિ મોલની આસપાસ હોય છે. ઓકે, નેક્સ્ટ. હવે CH2માંથી CH બનશે અને એક H ઓર છૂટો પડશે. તો આના માટે જરૂરી ઉષ્માનું મૂલ્ય એ પાછું ઓર બદલાઈ જાય છે, આટલું થઈ જાય છે. અને અંતે CH માંથી સી અને એચ છૂટો પાડીએ તો એના માટે જરૂરી ઉષ્માનું મૂલ્ય પણ એકદમ જ બદલાઈ જાય છે. તો કહી શકાય
कि आ किस्सा में चार बंधु ने तोड़वा माटे जरूरी उष्मा समान नहीं, तो अरे देवा किस्सा में एनी माटे CH4 ની ખાલી બંધ એન્થાલ્પી નો આવે, એની શું આવે? સરેરાશ બંધ એન્થાલ્પી ગણવી પડે છે. અને એ એન્થાલ્પીનું મૂલ્ય કેટલું? તો બધાનો સરવાળો કરી, કામ કરે ને, બધાનો સરવાળો કરી એનું સરેરાશ લઈ જવાનું. 427 + 439 + 452 + 437 એટલે કેટલા બંધો? 4. તો મૂલ્ય આટલું મળે છે. તો સમજ પડી કે સામાન્ય સરેરાશ શબ્દ વાપરવો પડે, કારણ કે બધા બંધુઓ ચારે ચાર સમાન બંધુઓ હોવા છતાં પણ તોડવા માટે જરૂરી ઊર્જાના મૂલ્ય જુદા જુદા છે. અહીં શા માટે ખાલી બંધ એન્થાલ્પી છે? કારણ કે બે જ પરમાણુ છે, ઓ અને ઓ, CL અને CL, H અને H, એટલે એક જ બંધ તોડીએ છીએ. ક્લિયર હોવું જોઈએ. સરેરાશ બંધ એન્થાલ્પી પરમાણુ એકર એન્થાલ્પી હલમાં નહીં કહી શકાય. ઓકે, ચલો કોપી કરો.